हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું આખા અડદનું શાક। તો ફ્રેન્ડ્સ, તમે અડદનું શાક અનેક વખત બનાવ્યું હશે, પણ આજે હું તમારી સાથે એકદમ ઓથેન્ટિક રેસીપી શેર કરવાની છું। આ રેસીપી મારા મમ્મીની છે। મારા મમ્મી બહુ સરસ અડદનું શાક બનાવતા, અને ફ્રેન્ડ્સ, અડદનું શાક એટલું ટેસ્ટી બને છે કે સાથે તમે 32 ભાતના ભોજન મૂકો ને તો પણ ફીકા લાગે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ અસલ દેશી કાઠિયાવાડી રીતે આખા અડદનું શાક। તો અડદનું શાક બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ આખા અડદ લીધા છે। અડદ આ રીતે કાળા આવે છે। તો શાક બનાવતા પહેલા અડદને એકદમ સારી રીતે ધોઈ લેવાના છે। આટલા અડદમાંથી તમે 3 થી 4 વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક તૈયાર થશે। તો અહીંયા જુઓ, અડદને ધોતા અડદ ઉપર આ રીતના થોડું કાળું પાણી નીકળેલું છે। આ પાણી કાઢી અને ફરી પાછું 2 પાણીથી અડદ ધોઈ લઈશ। તો અહીંયા અડદ ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે। અડદ બાફી લેશું। આ અડદને પલાળવાની જરૂર નથી। અડદ તમે ડાયરેક્ટ બાફશો ને તો પણ એકદમ સરસ બફાઈ જશે, પણ જો તમારે ટાઈમ હોય તો તમે 2 થી 3 કલાક અડદ પલાળી શકો છો। અત્યારે અડદ આપણે બાફવા મૂકી દેશું। અડદ બાફવા માટે અહીંયા મેં 2 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે। પાણીમાં આપણે થોડી હળદર ઉમેરશું અને સાથે થોડું મીઠું પણ ઉમેરી દેશું। આ રીતે પાણીમાં હળદર મીઠું ઉમેરવાથી અડદમાં એકદમ સરસ હળદર મીઠાનો સ્વાદ આવી જશે। પરિણામે શાક બન્યા પછી તમને અડદ ફીકા નહીં લાગે। આ રીતે પાણી એકદમ સારું ગરમ થાય ને પછી જ આપણે અડદ ઉમેરવાના છે। એક વખત આ રીતે બધું મિક્સ કરી લેશું। મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે કુકરમાં 4 સીટી કરી લેશું। ધોઈને રાખેલા અડદ છે આપણે કુકરમાં ઉમેરી દેશું। અડદ બફાય ત્યાં સુધી શાકમાં ઉમેરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ। તો મસાલો બનાવવા માટે અહીંયા મેં 8 થી 10 કળી લસણ લીધેલી છે। લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, તો આ શાકમાં વધારે સરસ ટેસ્ટ આવશે। સાથે 1 દાળ મીઠા લીમડાના પાન, 1 લીલું મરચું, 1 ટુકડો આદુનો આ રીતે 4 ભાગ કરી લીધા છે, 1 ચમચી જીરું લીધેલું છે। બધી જ સામગ્રી આપણે ખાંડણીમાં લઈ લેશું। સાથે મીઠા લીમડાના પાન પણ આ રીતે ઉમેરી દેશું અને ખાંડી લેશું। તો અહીંયા તમે જુઓ કે આ રીતે મેં અધકચરો મસાલો ખાંડી લીધો છે। ખાંડણીમાં તમે ખાંડીને મસાલો તૈયાર કરશો ને એટલે મસાલાનો સ્વાદ જ કંઈક અલગ આવશે। તમે ઈચ્છો તો મિક્સરમાં પણ પીસી શકો છો, પણ મિક્સરમાં જો તમે આ મસાલો તૈયાર કરતા હોય ને તો મિક્સર ચાલુ બંધ કરતા આ રીતે અધકચરો જ પીસી લેવાનો। મસાલો સાઈડ પર રાખી દઈએ અને કુકરમાં 4 સીટી થવાની રાહ જોઈ લઈએ। અહીંયા અડદમાં 4 સીટી થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે અડદ એકદમ બફાઈ ગયા છે, પણ મેસી નથી થયા। આ રીતે આપણે અડદ બાફવાના છે, એકદમ મેસી ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। મારે અત્યારે 4 સીટીમાં અડદ બફાઈ ગયા છે, પણ તમારે જરૂર પડે તો વધારે સીટી કરવી પડે તો થોડું વધારે પાણી ઉમેરી અને પછી અડદ બાફવા મૂકવાના। હવે શાક બનાવશું। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં ઘી ઉમેરશું। અડદનું શાક થોડું ઘી ઉમેરવાથી બહુ સરસ સ્વાદિષ્ટ લાગે છે, તો ખાસ ઉમેરવાનું। અને ઘીની સાથે તેલ પણ ઉમેરી દેશું। કડાઈમાં ઉમેરેલા ઘી અને તેલ એકદમ સરસ ગરમ થતા અડધી ચમચી રાઈ ઉમેરશું। રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે, તો આપણે જે તૈયાર કરેલો મસાલો છે એ ઉમેરી દેશું। મસાલો પણ એકદમ સરસ સાંતળી લઈશું। કોઈ પણ શાકમાં લસણ ઉમેરતા હોય તો લસણ એકદમ સરસ કકડી જાય ને પછી જ બાકીની બીજી સામગ્રી ઉમેરવાની। અહીંયા થોડી જ વારમાં લસણ એકદમ સરસ કકડી ગયું છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે। થોડી હિંગ ઉમેરશું। અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીના ટુકડા કરીને લીધેલા છે, ડુંગળી ઉમેરી દેશું। અત્યારે આ શાકમાં આપણે લસણ અને ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી સ્કીપ કરી દેવાની, તો પણ આ શાક એકદમ સરસ ટેસ્ટી જ બનશે। ડુંગળી પણ એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી સાંતળી લેશું। તો ફ્રેન્ડ્સ, આ શાકને એક અલગ જ ટચ આપીને બનાવશું, તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતી। આ શાકમાં એકદમ અલગ મસાલા ઉમેરવાના છે। મારા મમ્મી આ અડદનું શાક બહુ મસ્ત બનાવતા। હું આજે એની જ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું। તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ડુંગળી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને મસાલા કરી લેશું।
મસાલામાં 1.5 ચમચી લાલ મરચું પાવડર, આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું. હળદર ઉમેરશું. હળદર આપણે અડદ બાફવામાં પણ ઉમેરેલી એટલે અત્યારે 1/4 ટીસ્પૂન જેટલી જ હળદર ઉમેરું છું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું પણ આપણે અડદ બાફવામાં ઉમેરેલું એટલે મીઠું ઉમેરવામાં ધ્યાન રાખવાનું. બધો જ મસાલો આપણે ડુંગળી સાથે એકદમ સરસ સાંતળી લેશું. મસાલો સાતળવા ટાઈમે ગેસની ફ્લેમ ધીમી રાખવાની, નહીતર લાલ મરચું પાવડર કાળું પડી જશે. હવે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું. શાક તમારે વધારે ગ્રેવીવાળું કરવું હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. અહીંયા કડાઈમાં ઉમેરેલું પાણી થોડું ઉકળવા માંડ્યું છે તો બાફીને રાખેલા અડદ છે એ કડાઈમાં ઉમેરી દઈશું. અને મિક્સ કરી લેશું. અહીંયા બધું જ મિક્સ કરી દીધું છે. ગેસની ફ્લેમ ધીમી છે. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. પછી આપણે છેલ્લે 2 થી 3 સિક્રેટ મસાલા ઉમેરવાના છે એ પાછળથી ઉમેરશું. અહીંયા મસાલા અડદ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો તમને આગળ જણાવેલું સિક્રેટ વસ્તુ છે દૂધની મલાઈ. આ શાકમાં થોડી દૂધની મલાઈ ઉમેરશો ને એટલે શાકનો સ્વાદ બહુ સરસ આવશે અને સાથે શાક થોડું હેલ્ધી પણ થઈ જશે. મલાઈ આપણે શાક સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. રેગ્યુલર તો તમે અડદનું શાક બનાવતા જ હશો, પણ ફ્રેન્ડ્સ એક વખત તમે ઘીમાં વઘાર કરી અને ઉપરથી આ રીતે મલાઈ ઉમેરજો. શાકનો ટેસ્ટ એકદમ ઢાબા સ્ટાઇલ આવશે. અને બાકીની એક સિક્રેટ સામગ્રી તમને કહું છું, એ છે મારા મસાલામાં એડ કરેલો સરગવાનો પાવડર. સરગવાનો પાવડર પણ આપણે 1 ચમચી અડદના શાક સાથે મિક્સ કરી દઈશું. સરગવાના પાવડરની રેસીપી ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરશું અને થોડા ફ્રેશ ધાણા પણ ઉમેરી દઈશું. સરગવાનો પાવડર આ રીતે તમે શાકમાં ઉમેરશો તો સરગવાનો તમને અલગથી કોઈ સ્વાદ નહીં આવે. સરગવાનો તમને વધારે ફાયદો મળશે. જેના જોઈન્ટનો દુખાવો હોય કે શરીરમાં થતા અનેક રોગો સામે સરગવાનો પાવડર રક્ષણ આપે છે. તો હું આ રીતે દરેક શાકમાં સરગવાનો પાવડર 1 ચમચી ઉમેરી દઉં છું. અહીંયા બધું જ એકદમ સરસ બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી બધો જ મસાલો શાક સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા થોડી વાર પછી ઢાંકણ ખોલતા એકદમ મસ્ત મજાની સુગંધ આવી રહી છે. તો તૈયાર કરેલું શાક ગરમા ગરમ રોટલા સાથે સર્વ કરી દેશું. તો તૈયાર થયેલું શાક ફુલકા રોટલા સાથે સર્વ કરશું. ફ્રેન્ડ્સ, બાજરાના રોટલા કઈ રીતે કરવા, ટીપેલો અને વણેલો બંને રોટલાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઉપરથી થોડી કોથમીર નાખી અને ગાર્નિશ કરશું. અને કાઠિયાવાડી ભાણું છાશ વગર તો અધૂરું જ કહેવાય, તો સાથે છાશ પણ સર્વ કરશું. તો તૈયાર છે અસલ દેશી કાઠિયાવાડી ભાણું. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ ઓરિજિનલ રીતે બનેલું અડદના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.